બાળમિત્રો, હું ફરી હાજર છું એક નવી વાર્તા સાથે. આ વાર્તામાં છે એક મોરનું નૃત્ય અને એક દેડકાનું સંગીત પ્રેમ. તો ચાલો મજા માણીએ આ વાર્તાની. એક સુંદર જંગલ હતું. આ જંગલમાં બીજા બધા પ્રાણીઓ સાથે એક મોર પણ રહેતો હતો. તેનું નામ મયુર હતું. મયુરને પોતાના સુંદર પીંછા પર ખૂબ ગર્વ હતો અને તે વરસાદ પહેલા કે વાદળછાયા વાતાવરણમાં પોતાની કળા કરીને નાચતો હતો. આ જ જંગલના એક નાના તળાવમાં એક સંગીત પ્રેમી દેડકાનું જૂથ રહેતું હતું, જેમાં ફ્રોગી નામનો એક દેડકો સૌથી મોટેથી અને તાલબદ્ધ અવાજ કરતો હતો. મયુર મોરને પોતાની સુંદરતા પર ગર્વ હતો, પણ તેને દેડકાઓના ડ્રાઉં અવાજથી કંટાળો આવતો. આ દેડકાઓ આખો દિવસ અવાજ કર્યા કરે છે, મારા સુંદર નૃત્યનો આનંદ માણવા દેતા નથી, તે મનોમન વિચારતો. એક સાંજે વરસાદનું વાતાવરણ હતું. આકાશમાં કાળા વાદળો ઘેરાયા હતા. મયુર મોર પોતાનો સુંદર નૃત્ય કરવા તૈયાર હતો. તેણે પોતાના પીછા ફેલાવ્યા અને નાચવાનું શરૂ કર્યું. તે સમયે ફ્રોગી દેડકું અને તેના મિત્રોએ તળાવમાંથી પોતાનું ગીત શરૂ કર્યું. ડ્રાઉં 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 ડ્રાઉં. મયુરને ગુસ્સો આવ્યો. તેણે દેડકાઓ તરફ જોઈને કહ્યું, અરે ઓ દેડકાઓ, તમારો આ અવાજ બંધ કરો, તમે મારા નૃત્યનું મિજાજ બગાડો છો. ફ્રોગી દેડકાએ કહ્યું, મયુરભાઈ, આ તો અમારું ગીત છે, અમે વરસાદને બોલાવીએ છીએ, અમારો અવાજ પ્રકૃતિનો ભાગ છે. મયુરે નારાજગીથી મોઢું ફેરવી લીધું. તમારો અવાજ કર્કશ છે, તેણે કહ્યું. થોડી જ વારમાં જોરદાર વરસાદ શરૂ થયો. જંગલમાં પાણી ભરાવા લાગ્યું. મયુર મોર ભીંજાઈ ગયો અને તેનું નૃત્ય અટકી ગયું. તે નિરાશ થઈને એક ઝાડ નીચે સંતાઈ ગયો. બીજી તરફ ફ્રોગી દેડકો અને તેના મિત્રો વરસાદમાં ખૂબ ખુશ હતા. તેઓ મોટેથી ગાવા લાગ્યા. તેમના અવાજથી આખું જંગલ જીવંત બની ગયું હતું. વરસાદનું એક અલગ જ સંગીત હતું. જ્યારે વરસાદ થોડો હળવો થયો ત્યારે મયુર મોરે જોયું કે જંગલના બધા પક્ષીઓ અને પ્રાણીઓ દેડકાઓના ગીતને માણી રહ્યા છે. મયુરને સમજાયું કે તેનો સુંદર દેખાવ ભલે ગમે તેટલો આકર્ષક હોય, પણ દરેક જીવનો પોતાનો એક અનોખો અવાજ અને યોગદાન હોય છે. મયુર મોર ધીમેથી ફ્રોગી દેડકા પાસે ગયો. ફ્રોગીભાઈ, મને માફ કરજો, મેં તમારા અવાજનું અપમાન કર્યું. તમારો અવાજ ખરેખર જંગલને જીવંત બનાવે છે, ખાસ કરીને વરસાદમાં. ફ્રોગી દેડકો ખુશ થયો. કોઈ વાંધો નહીં મયુરભાઈ, દરેકની પોતાની કળા હોય છે. તમે સુંદર નૃત્ય કરો છો અને અમે સુંદર ગાઈએ છીએ. એ દિવસથી જંગલમાં એક અનોખી મિત્રતા ખીલી. મયુર મોર જ્યારે નાચતો ત્યારે ફ્રોગી દેડકો અને તેના મિત્રો તાલબદ્ધ રીતે ગાતા. મયુર મોર સમજી ગયો કે સુંદરતા માત્ર દેખાવમાં નથી, પણ અવાજમાં, કળામાં અને દરેક જીવના અનોખા અસ્તિત્વમાં પણ છે. તો બાળમિત્રો, મોર અને દેડકાએ શીખવ્યું કે ભેદભાવ ભૂલીને એકબીજાની કળા અને ગુણોને સન્માન આપવાથી જ સાચી ખુશી અને આનંદ મળે છે. બાળમિત્રો, જો તમારો પણ કોઈ મિત્ર આ રીતે પોતાના પર ગર્વ કરતો હોય અને બીજા મિત્રોની અવગણના કરતો હોય, તો તેને આ વિડીયો જરૂરથી શેર કરજો. તો ફરી મળીશું એક નવી વાર્તા સાથે.